कर्मण्येवाधिकारस्ते मा फलेषु कदाचन मा फलेषु कदाचन मा कर्मफलहेतुर्भुः मा कर्मफलहेतुर्भुः मा ते सङ्गोऽस्त्वकर्मणि मा ते संगोस्त्वकर्मणि। ઓમ તારો કર્મ કરવામાં જ અધિકાર છે, એના ફળોમાં કદીએ નહીં. માટે તું કર્મોના ફળનો હેતુ થામાં, અર્થાત ફલાપેક્ષાથી રહિત થઈને કર્તવ્ય બુદ્ધિથી કર્મ કર, તથા તારી કર્મ ન કરવામાં પણ આસક્તિ ન થાવ. કર્મની એવ અધિકાર અસ્તે. કર્મની એટલે કર્મમાં, એવ એટલે જ. કર્મની એવ છે ને, હું સંધિ તોડું છું. કર્મની એવ કર્મ કરવામાં જ અધિકાર અસ્તે તારો અધિકાર છે. માં ફલેષુ કદાચન, માં નહીં, કર્મ ફલમાં કદાચન કદાપી નહીં. તારો અધિકાર કર્મ કરવામાં જ છે. જો કેટલું સ્ટ્રેસ ને સ્પેસિફિક છે એ આપણે જોશું, એટલે તોડી રહ્યો છું. દરેક શ્લોકને આવી રીતે તોડીને વિચારવાની ઈચ્છા હતી, પણ જેમ કર્મણી એવ અધિકાર હસ્તે, કર્મમાં જ તારો અધિકાર છે. માં નહીં, ફલેષુ કદાચન, કર્મ ફલમાં કદાચન કદાપી તારો કોઈ અધિકાર નથી. માં નહીં, કર્મફલ હેતુર્ભા, એટલે તું હવે કર્મના ફલની આશાવાળો પણ નહીં રહેતો. તેમજ અકર્મની એટલે કાર્ય ન કરવાની લેઝીનેસની પ્રીતિવાળો પણ ન રહેતો. કારણ કે હવે મોટિવેશન ખલાસ થઈ ગયું ને, કર્મ ફલની ઈચ્છા નથી એટલે તારા મનમાં થશે તો કાંઈ કરવું નથી. તો કે અકર્મની એટલે કંઈ નથી કરવું એવો પ્રીતિવાળો બી ન રહેતો. કર્મ કરવામાં જ અધિકાર છે. જકાર આવી ગયો, તમને સમજાઈ ગયો ને કે કર્મ કરવામાં નથી એટલે હવે પાછળ જે બી બધું આવશે એમાં નથી જ. તો હવે રિપીટ કેમ કરે છે? પાછું સ્પેસિફિક અને સ્ટ્રેસ કરવા માટે કર્મફળમાં નહીં, બીજી વાર, કદાપી નહીં, ત્રીજી વાર, ચોથું, તારું કર્મફળમાં અધિકાર તો નથી પણ એની આશા બી નહીં રાખતો. તો કે પણ ઇઝન્ટ ઇટ કોમન સેન્સ કે જ્યારે અધિકાર જ નથી આપણો તો આશા શું? ના, એવું નથી. યુએસ એમ્બેસીમાં અમારે કોઈ અધિકાર નથી, પણ અમને ઈચ્છા રહે કે ભાઈ વિઝા મળી જાય તો સારું, વિઝા મળી જાય તો સારું, પણ અમારી કોઈ અધિકાર નથી, અમે જાણીએ જ. જો એટલે ઓર સ્પેસિફિક બને છે. કર્મ કરવામાં તારો અધિકાર, કર્મ કરવામાં જ તારો અધિકાર છે. કર્મફળમાં નહીં, કદાપી નહીં. તેથી તું કર્મફળની ઈચ્છા બી રાખતો નહીં. અને પાછું કર્મ ન કરવાની પણ પ્રીતિવાળો તું થતો નહીં. જો 3 પ્રકારની પ્રકૃતિ તમને જોવા મળશે. એક વ્યક્તિ કહેશે હું કર્મ કરીશ અને એનું જે ફળ છે તે મને જોઈએ છે, મને એનો હક છે. એક પ્રકૃતિ, હું કર્મ કરું છું તો મને એનું ફળ મળવું જોઈએ અને હું એનો હકદાર છું, અધિકારી છું. આને કહેવાય રજોગુણવાળો વ્યક્તિ. એક વ્યક્તિ કહે કે જો કર્મનું ફળની મારે ઈચ્છા જ ના કરવાની તો મારે કર્મ જ કરવું નથી, એ છે તમોગુણની વ્યક્તિ. અને એક કહે છે કે હું કર્મ કરીશ અને કર્મફળની મને કોઈ આશા નથી, એ છે સત્વગુણી વ્યક્તિ. આમ 3 પ્રકારની વ્યક્તિ. અને આ જે પ્રથમ છે સત્વગુણમાંથી જે નીકળે છે, હું કર્મ પણ કર્મ કરીશ, કુશળતાથી કરીશ અને કર્મફળની મને કોઈ જ આશા નથી, એ વ્યક્તિ કર્મયોગી છે, કર્મયોગની દીક્ષા પામ્યો છે. હવે એક વાત જરા સંક્ષેપમાં સમજશું તો આગળ વધી શકાશે. યોર ટેરિટરી એન્ડ વિચ ઇઝ નોટ યોર ટેરિટરી, એ ક્લિયર હોવો જોઈએ કે પછી એકબીજામાં માથું મારશો અને પોતાનું કરવાનું નહીં અને બીજામાં માથું મારવાનું. અમુક લોકો જ એવા હોય
એને જે સેવા આપીને તો હજી બાકી છે, પેન્ડિંગ છે. પણ તમારે આમ નહોતું કરવું જોઈએ, તો તમારે પેલું કરવું જોઈએ, તમારે સેલમાં આમ કરવું જોઈએ, તમારે રીસેલમાં આમ કરવું, તમારે પરચેસમાં આમ કરવું જોઈએ, તમારે બધે માથું મારે, પણ ગાવાની જો ડ્યુટી હોય તો એ ન કરે બરાબર. એટલે મને લાગે છે કે ભગવાનને સમજાવવું છે કે તારી ટેરિટરી શું છે અને તારી ટેરિટરી કંઈ નથી. એ વાત તું જરા સમજી લે. તારી ટેરિટરી કર્મ કરવામાં છે. સમજો તારું ગાવાનું હેન્ડલિંગ હોય તો ક્યારે મ્યુઝિક વાગવું જોઈએ, ક્યારે બંધ થવું જોઈએ, ક્યારે અર્થ બોલવા જોઈએ, ક્યારે ઓમ બોલવું જોઈએ, ક્યારે ઓમ ન બોલવું જોઈએ, આ બધાનું ધ્યાન રાખવાનું, એ તારી ટેરિટરી છે. અને તમારે કેવી રીતે શિબિર સંચાલન કરવું ને આ બધું એ તારી ટેરિટરી નથી. એટલે અહીંયા કીધું કે તારી ટેરિટરી જે હોય એનું કાર્ય તું કર, અને તારી ટેરિટરી જે ન હોય એમાં તું માથું મારશે તો બે નુકસાન થશે. પેલું કામ કરશે એટલે તારું કામ રહી જશે. યુ વિલ નોટ ગીવ 100% ટુ વોટ યુ વર સપોઝ ટુ ડુ. અને જે ચીજનું તને ભાન નથી, જે ટેરિટરીનું, એમાં માથું મારશે એટલે એમાં બી ગડબડ કરશે. તો આ ટેરિટરી છે કર્મફળની. રિટર્ન શું હોવું જોઈએ, મળવું જોઈએ, એક્સેટ્રા. એ ટેરિટરી કૃષ્ણએ કીધું હું રાખું છું. ભગવાને કીધું હું એ ટેરિટરી સંભાળીશ, કે તમે જે કરો છો એનું તમને શું રિટર્ન્સ આપો એ ટેરિટરી હું સંભાળું છું. ને તું આ ટેરિટરી સંભાળ કે કર્મ તારે શું કરવું, એમાં તને પૂરેપૂરી સ્વતંત્રતા, પૂરી. આમાં નહીં, આમાં મારી સ્વતંત્રતા અને તારી પરતંત્રતા. કર્મ ફળ શું મળવું જોઈએ, કર્મ કરવામાં તારી પૂરી સ્વતંત્રતા, યોર ચોઇસ એન્ડ યોર રિસ્પોન્સિબિલિટી. અત્યારે તારે જૂઠું બોલવું કે સાચું બોલવું તારી જ સ્વતંત્રતા. યુ ચૂઝ, એન્ડ ફ્રીડમ ઇમ્પ્લાઇઝ રિસ્પોન્સિબિલિટી. ફ્રીડમ યુ કેન નોટ, એ દ્વિમુખી છે. જેટલું તમને ફ્રીડમ મળશે એટલા જ તમે તમારા ડિસિઝનના રિસ્પોન્સિબલ બી રહેશો. સો ફ્રીડમ ઇમ્પ્લાઇઝ રિસ્પોન્સિબિલિટી. યુ હેવ દેટ ફ્રીડમ એન્ડ દેન યુ આર રિસ્પોન્સિબલ ફોર ઇટ. કેટલાક સેવકો કે હું કરીશ પણ હા હું કોઈ જવાબદારી નહીં લઉં. આમાં જીવ મૈત્રીધામ એવા ઘણા નબીરાઓ છે, બધું કામ કરીશ પણ મારી રિસ્પોન્સિબિલિટી નહીં. ભાઈ સાહેબ, તો તમે ગીતાનો 47 શ્લોક વાંચો. કર્મ કરવામાં તું સ્વતંત્ર છો, અને જેટલો તું સ્વતંત્ર હોય એટલો તું રિસ્પોન્સિબલ હોય. જો તને ઓથોરિટી જોઈતી હોય પણ રિસ્પોન્સિબિલિટી ના લેવી હોય તો એ ગીતાને માન્ય નથી. હેનરી ફોર્ડે એક ગાડી બનાવી અને એને ખાલી કાલા રંગની ગાડી બનાવી શરૂમાં, અને પછી લખ્યું નીચે યુ કેન ચૂઝ એની કલર પ્રોવાઇડેડ ઇટ ઇઝ બ્લેક. એવું નથી અહીંયા. આ નામની ફ્રીડમ છે. પ્રોવાઇડેડ ઇટ ઇઝ બ્લેક મીન્સ વોટ? અહીંયા પૂર્ણ સ્વતંત્ર છો. તમે જીવ છો, એ શિવ છે તો બી તને પૂરી સ્વતંત્ર આપે છે. અત્યારના તારે કંટાળો લાવો કે રસ લાવો, તને પૂરી સ્વતંત્રતા છે. પણ એકવાર તું કર્મ કરશે પછી તું કર્મ ફળ સાથે જોડાઈ ગયો છે, પછી તું પરતંત્ર છે. અને એ કયું મળવું જોઈએ એ ટેરિટરી મારી છે. અને મારે શું આપવું જોઈએ, તારા શુભ કર્મમાં મારે તને અભ્યાસ આપવો હોય તો હું ફ્રી છું અને તું બંધાયેલો છે. એટલે તું કર્મફળની આશા નહીં રાખતો. તમને નથી ગમતું સાંભળવા? કેટલી લાઈફ ઇઝી બની જાય છે, હું એ કહેવા માગું છું. ડિફિકલ્ટ નથી, ઇઝી બને છે લાઈફ. કાં તો તમે સમજ્યા નથી એટલે તાળી પાડીશ ને, કાં તો ખરેખર સમજ્યા છો એટલે તાળી પાડીશ. આ બે જ સ્થિતિમાં થયા. અધ વચ્ચે આટલા વિવેચનથી તાળી પાડવા જેવું નહોતું એકચ્યુઅલ. કારણ કે તમને સમજાતું જ નથી કે આવું કેવી રીતે બને. મરચું ખાય તો તીખું લાગવું જોઈએ, એને બદલે હું આ કરું અને બીજું મળે અને એ પણ મારે પાછું એક્સેપ્ટ કરવાનું. તો હવે આ શ્લોક તમને બરાબર સમજો. એને આપણે 4 કટકા કરી નાખીએ. પહેલું કર્માનિવાધિકારસ્તે 1, પછી માં ફલેશુ કદાચન 2, પછી માં કર્મફળ હેતુર ભૂ. ભૂ એટલે એવો તું કર્મફળના હેતુવાળો નહીં થતો. ભૂ એટલે થવું, નહીં થતો. અને આમ કીધું એટલે સાવ મોટિવેશન નથી, એટલે કે કર્મ જ નહીં કરતો એમ બી નહીં કરતો. એટલે કર્મ તારે કરવાના. એટલે હવે આ કન્ફ્યુઝિંગ ચીજને આખું આપણે વ્યવસ્થિત સ્વરૂપમાં સમજીએ. તો પહેલું, યોર ટેરિટરી ઇઝ કર્મ કરવા. દેટ ઇઝ યોર ટેરિટરી. અર્થાત તું સ્વતંત્ર છો. યુ કેન ચૂઝ એન્ડ યુ હેવ ટુ બી રિસ્પોન્સિબલ. વાત પહેલી. કર્મના ફળ સાથે તું બંધાય છે. અબુ હસનની મેં વાત કરી હતી એક સત્સંગમાં, એટલે હું બહુ ડિટેલમાં નહીં વાત કરું. પણ એના શિષ્યને કહે છે, એના શિષ્ય પૂછે છે
કે હું સ્વતંત્ર છું કે પરતંત્ર છું? તો કે એક પગ ઊભો કર, એટલે લેફ્ટ પગ ઊભો કરે છે, ઊંચો કરે છે, અને રાઈટ પગ ઉપર ઊભો રહે છે. લેફ્ટ ઊંચો કરે છે અને રાઈટ. પછી ગુરુ કહે છે કે હવે રાઈટ પગ ઊંચો કર, લેફ્ટ તો ઊંચો જ રાખ, રાઈટ ઊંચો કરને ઊભો રહે. તો કે હવે ઇટ્સ નોટ પોસિબલ. તો કે જો પહેલાં તારી પાસે સ્વતંત્ર હતી કે લેફ્ટ ઊંચો કરવો કે રાઈટ, પણ એકવાર તું લેફ્ટ ઊંચો કરે પછી તું રાઈટ સાથે બંધાઈ ગયો છે. તું એક કર્મ કરે એટલે હવે કર્મ ફળ સાથે તું બંધાઈ ગયો છે. પહેલાં તો સમજી લેજે, દરેક કર્મનું ફળ મળશે. ત્રીજા પદમાં બી લખ્યું છે, ષટપદ 6 પદના પત્રમાં ત્રીજા પદમાં શું છે? ચોથા પદમાં જે કાંઈ ક્રિયા છે એટલે કે કર્મ છે. આપણે કન્ફ્યુઝ ન થઈ જાય, પેલું કર્મ પૌદ્ગલિક કર્મથી, એટલે અહીંયા ક્રિયા લખ્યું છે અને વેદ ગીતામાં કર્મ શબ્દ છે. જે ક્રિયા સર્વ સફળ છે. આનો અર્થ થયો કે સંસારમાં કોઈ પણ ક્રિયા કરે અને નિષ્ફળ જાય એવું શક્ય જ નથી. આનો મતલબ તો એ થયો, એવરીબડી હેઝ ટુ બી, ઇંગ્લિશમાં બોલો, યુ કાન્ટ યુઝ ધ વર્ડ સક્સેસફુલ. everybody has to bear the consequences of their karma. દરેક કર્મનું ફળ છે, એટલે નિષ્ફળ અને સફળ એ અલગ વાત છે. દરેક કર્મ સફળ જ છે, અર્થાત દરેક કર્મનું ફળ હોય જ છે. તો કે અહીંયા બધું ના પાડી ને ફળનું એ નહીં, તો કે ફળની હેતુ આશા નહીં રાખવાની કરી. કર્મ કર, કર્મ ફળ બી મળશે એનો સ્વીકાર બી કર, નિષેધ નહીં કરતો. તારું કર્મનું ફળ ના મને નહીં જોઈએ, ગીતામાં લખ્યું છે કર્મફળ ના, ગીતામાં કર્મફળ નથી લખ્યું, કર્મફળની આશા લખ્યું છે. તમને કર્મ બી કરવું પડશે. તમે ગડબડ નહીં કરતા કે કર્મ ન કરવાની કર્મ ન કરવાનું કીધું છે. કર્મ બી કરવાના, કર્મ ફળ મળશે એ બી તમારે સ્વીકારવાના, એનો નિષેધ નથી, પણ કર્મ ફળની આશા ન રાખે. હવે જરા થોડું ગૂંચવાડું વાળું થતું જાય છે. કર્મની ટેરિટરી તારી, કર્મફળની ટેરિટરી ભગવાનની. ભગવાનની ટેરિટરીમાં તું માથું નહીં મારતો, આમ કીધું. કર્મયોગ બહુ શુષ્ક બનતો જ હોય. હવે તો મેં આજે જ અર્જુનને કીધું, પાછું અર્જુને કીધું કે જરા કહેજો સત્સંગમાં, એટલે કહું છું નેમીએ. મેં કીધું કર્મયોગ બી ક્યારેક શુષ્ક લાગે. આમ કર્મ કરવાના અને ફળની આશા નહીં રાખવાની, કર્યા કરવાનું, આશા નહીં રાખવાની. તો ટુ મેક ઇટ લિટલ ટેસ્ટી એન્ડ લિટલ સ્પાઇસી, યુ કેન એડ ધ સ્પાઇસ ઓફ ભક્તિ. ભગવાન, હું બધા જ કર્મ તારા માટે કરીશ, કરીને તને અર્પણ કરીશ, અને જે મને મળશે એ તારો પ્રસાદ સમજીશ. આ હું કર્મયોગ જ બોલ્યો છું ભક્તિની ભાષામાં. ટેરિટરીઝ જો અલગ છે, જે મળશે એ પ્રસાદ, એટલે એ તારી ટેરિટરી, અને હું કરીને ધરી દઈશ. મારી પાસે કંઈ રાખીશ નહીં, રાખીશ તો કરતાં પણ નાનો અહંકાર રહેશે, એટલે બધું ધરી લઈશ. મારી પાસે હવે કાંઈ નથી, બધું કમાજે તું અને અર્પણ કરી દેજે કે આ બાપા તો તમારું છે, એટલે તારી પાસે કંઈ નહીં. પછી તને જે આપે તે તારું નથી આપ્યું, પ્રસાદ આપ્યો છે. ભલે તારામાંથી જ પેંડો કટકો આપ્યો હોય, પણ યુ કેનોટ સે કે મને મારો અડધો પેંડો આપ્યો, મને પ્રસાદ આપ્યો. ઇટ્સ ફિનિશ્ડ. વેન તમે અર્પણ કર્યું ઇટ્સ ઓવર. હવે એ ભંડારમાં ચાલ્યું ગયું, અને એ ભંડારમાંથી એની જે ઈચ્છા હતું તે તને આપ્યું. કેન યુ ચેલેન્જ હિઝ ઈચ્છા? કેમ તમે મને અડધો પેંડો આપ્યો? તમે તો ખાવાના નથી, તમારે ડાયાબિટીસ અને ડાયટ બંને છે, તમે તો ખાવા તો આખો જ પાછો આપી દો ને. કેન યુ સે દેટ? જે બસ મારી મોજ, તારે તું તારી ટેરિટરી સંભાળ કે મારે પેંડા લઈ આવવાના, પિસ્તા લઈ આવવાના, બદામ લઈ આવવાના, કેરી લઈ આવવાની, લઈ આવજો. પણ તમને પાછળ પ્રસાદમાં શું મળે? તમે પિસ્તા લઈને આવો અને તમને પ્રસાદમાં મમરા બી મળે. તમે એમ કહો કે અરે આટલું હું તો પિસ્તા લઈ આવ્યો ને મને મમરા મળે, એમ કહી શકો? સી વાય નાવ યુ ટ્રાય ટુ અન્ડરસ્ટેન્ડ. કર્મ કરવામાં સ્વતંત્ર છે, કર્મ ફળમાં તું સ્વતંત્ર છે, એટલે તને એ ભોગવવું જ પડશે એ અર્થમાં. પણ કયું કર્મફળ તને મળવું જોઈએ એ તું નક્કી નહીં કરતો, અર્થાત તું આશા નહીં રાખતો. વાય? જો જૈનોની દ્રષ્ટિએ વાત કરું તો કર્મનું ફળ જે મળે એ 5 સમવાય કારણ પર આધારિત છે, ખાલી પુરુષાર્થ પર નહીં. હવે હું એ ડિટેલમાં નહીં જાઉં, પણ 5 કારણો છે, અને એ 5 કારણ સમજો. કર્મ જ એક કારણ લે, પૂર્વ કર્મ, તો તારો પુરુષાર્થ ગમે તે હોય, અત્યારે તને આવા કર્મનો ઉદય થવો જોઈએ.
9 ને 10 મને અપયશ કર્મનો ઉદય છે કે આ બહુ લાંબુ કરે છે. હવે એકને એક વાત જ ફરતી જાય છે, ઓલરેડી મરો છે અને એમાં લાંબુ કરે છે. સમજો 9 ના 10 મારો કર્મ ફલ આ હોય પૂર્વ કર્મનું કે અપયશ નામ કર્મનો ઉદય થવાનો હોય. હું ગમે તેટલું સારું હમણાં પ્રવચન કરું ને તો બી મને અપયશ જ મળવાનો છે, કારણ કે આ જશે પાછળ પર ક્યુમાં જશે. હમણાં હું જે કરું છું એ તો ક્યુમાં જવાનું છે ને જે ક્યુમાં છે એ હમણાં મળવાનું છે. તો હું લિંક કરું છું કે મારો પુરુષાર્થ આટલું સરસ પ્રવચન કર્યું પણ કોઈ એના મોઢા પર ખુશી નહીં. તો પછી મને આ શ્લોકથી આરામ થાય કે ભાઈ મેં તો મારું કર્મ કર્યું 100%, મારું દિલ લગાવીને મેં તો વિવેચન કર્યું, પણ કર્મફળ પ્રભુને જે આપવું હતું તે આપ્યું અને એ મારા માટે પ્રસાદ છે. ક્યારેક એકદમ એક્ટિવ ક્રાઉડ તો ક્યારેક સ્લીપી ક્રાઉડ. હવે એવું તો ભગવાનને જે આપવું હોય તે આપ્યું. એક્ઝામ્પલ કહું તો એવું કાંઈ છે નહીં અહીંયા. તમારી વાત આવે પછી તો તમે જાગૃત જ રહો, પછી તમે સૂતા ન હો. વાત સમજાય છે કે જૈન દ્રષ્ટિથી વિચારો તો બી 5 સમવાય કારણમાં અતન કયું કારણ મુખ્ય બન્યું છે એ તમને ખબર નહીં પડે. નિયતિ મુખ્ય બની છે કે પૂર્વકર્મ કે સ્વભાવ કે પુરુષાર્થ કે કયું કે નિયતિ, કયું કાર્ય મુખ્ય બન્યું છે. પુરુષ સ્ત્રી સંભોગ કરે છે તો પ્રથમ સંભોગમાં જ પુત્ર ઉત્પત્તિ કેમ નથી થઈ જતી? મેડિકલ સાયન્સ એનું જે કારણ આપવાનું હોય તે આપે, અને કેટલી વખત એ લોકો એમ જ કહે છે કે બસ એમ, અને દે આર સેટિસ્ફાઈડ વિથ સચ એન ઇલોજિકલ આન્સર. પણ ધર્મ જો એમ કહે ને કે એમ નિયતિ છે, આ 24 તીર્થંકર તો કે એવું બધું કેમ, આન્સર પ્રોપરલી. સો મેની ટાઈમ્સ ઇટ ઇઝ કે એમ છે. જ્યારે એવો સંભોગ વખતે કોક ક્ષણે એવું થાય છે કે પેલું સ્પર્મ ને ઓવમ ને આમ ને તેમ, અને પછી સીધું શરૂ થઈ જાય છે જીવ. તો પુરુષાર્થ તો અહીંયા છે, કર્મ તો અહીંયા છે, પણ તને કર્મફળ ન મળ્યું તો તારે કર્મફળની આશા નથી રાખવાની. ધ મોસ્ટ ડિસ્ટર્બિંગ ફેક્ટર ઇઝ કે કર્મફળની આશા વિના કર્મ કેવી રીતે કરી શકીએ, એ એક મોટો પ્રશ્ન છે. કે સાહેબ તમે અત્યાર સુધી બધું બોલ્યા, બધું અમે સમજતા હતા, અને પેલું જ નહોતું ખબર, જે હું આજે બી નથી કહેવાનું, ટાઈમ નથી એટલા માટે. તું કર્મ કર, કર્મફળ તને મળશે જ, એનો તારે સ્વીકાર બી કરવાનો નિષેધ નહીં. બીજું સૂત્ર પૂરું. ત્રીજું સૂત્ર, પણ તારે કર્મફળની આશા ન રાખવી, પણ તને કર્મફળ મળશે જ. આશા ન રાખવી એટલે તને કર્મનું ફળ નહીં મળે એટલે પેલું નેકી કર કુએમાં ડાલ એવું નથી. તને ફળ મળવાનું જ છે, તારે ફળની આશા નથી રાખવાની. નહીં તો તમને ફળ આપશે ને તો મને નહીં જોઈએ, કોઈ તમારા ગુરુ તમારા માટે ગિફ્ટ લે તો મને નહીં જોઈએ. આ શ્લોકમાં લખ્યું છે કે કર્મફળની નથી લખ્યું, કર્મફળ હેતુ. તારે આશા નહીં રાખવાની મારા માટે લાવે, પણ લાવે તો તું અસ્વીકાર કરે તો તું સિદ્ધાંત વિરુદ્ધ જાય છે. દરેક કર્મનું ફળ આવશે જ, અને એ ફળનો સ્વીકાર કરે તે જ કર્મયોગી. એનો નિષેધ બી નહીં કરી શકે, પણ નિષેધ ન કરી શકે તેમ આશા પણ નહીં રાખી શકે. એક્સેપ્ટ ઇટ ગ્રેસફુલી. ડોન્ટ થિંક ઇટ્સ અ ફેલિયર, because failure is because of your concept. તું કોઈ ચીજને નિષ્ફળ કે સફળ બોલે છે ને, અફળ કે સફળ બોલે છે, તારા કોન્સેપ્ટ પ્રમાણે થયું તો તને કર્મફળ બરાબર જ મળ્યું છે, પણ તને તાલી ન પડી. અપૂર્વ, તારે બહુ મસ્ત આન્સર પણ તને તાલી પડી જ નહીં. સમજો તે બહુ હોંશથી સમાપનાનો પાઠ કર્યો, પણ ભાવી ને મૌલિક ને બધા કટકટ જ કરી, ક્રિટિસાઇઝ જ કર્યું. આ બરાબર બહુ હાથ હલાવતો હતો, અમારું ધ્યાન એના હાથ પર જ જતું હતું, પછી એના બોલવા પર જતું જ નહોતું. આવું બધું ગડબડ કરી દે. સમજો કે કેટલું જાન લગાવીને આખું પ્રિપેર કર્યું ને આટલી અભિવ્યક્તિ કરી, અને આ લોકોને આમ એક બે મીઠા શબ્દ બી બોલી. આવું હવે તું નહીં બોલી શકે. તારે કર્મફળની કોઈ આશા રાખવાની નહીં. અને કોઈ વાર તે સાવ સામાન્ય મહેનત કરી હોય ને તારે કે વાહ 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 વાહ, તો કે બસ એ બી પ્રસાદ અને પેલો બી પ્રસાદ. માં દવા આપે તો બી પ્રસાદ, ને માં પેંડો આપે તો બી, ઇટ ઇઝ ઓલ આઉટ ઓફ લવ. બહુ માથું એની ટેરિટરીમાં નહીં મારતો. કેમ તમે આજે પેંડો આપ્યો અને કાલે તમે, બહુ માથું મારતો જ માં. કારણ કે તારી પાસે એક માથું છે તો રાવણ નથી. તારી પાસે એક માથું છે એટલું મિનિમમ જોઈએ કર્મ કરવામાં. તો 2 માતા હોત તો કર્મમાં અને કર્મફળમાં આપણે એમ રાખતે. 10 માતા હોત તો બીજાના કર્મના બીજાના કર્મફળમાં બી રાખતે. તો એટલા બધા માતા નથી. યુ હેવ ઓનલી વન માથું, સો યુ ઓનલી ડુ યોર ટેરિટરી વર્ક. અને પછી તમે બીજી કોઈ ટેરિટરીમાં માથું નહીં મારો, કારણ કે તમારી એક્સપેક્ટેશન પ્રમાણે થશે તો અહંકાર જાગશે,
કરતા ભાવ જાગશે અને બીજી વખત બી હું આમ જ કરીશ અને મને આમ જ મળશે એવી આશા દ્રઢ થશે. અને તમારી એક્સપેક્ટેશન્સ પ્રમાણે ન થયું તો તમને એમ થશે તમારા પ્રત્યે અન્યાય થયો છે. તમે નિરાશામાં ઉતરશો, તમે ગભરાટમાં, તમે અનુત્સાહમાં ઉતરી જશો, તમે ગ્લાની, ફિયર, ખેદ, લાચારીમાં ઉતરી જશો. અને એક્સપેક્ટેશન પ્રમાણે થશે તો તમે ગણતરી કરશો. તમે ગણતરી કરશો, અહીંયા મને આ મળ્યું, અહીંયા મને મેડલ મળ્યું, અહીંયા મને મળ્યું, આ થયું. ગણતરી શરૂ થશે. પણ તમારે ફલાશા જ ન રાખવાની હોય તો ગણતરી કે અહંકારનું કાંઈ રહેતું નથી. ફલાશા નહીં ને અહંકાર નહીં. એન્જોય ડ્યુરિંગ યોર કર્મ ઓનલી. તમે નાના છોકરાઓ રમતા હોય ત્યારે ખાલી પૂછી જજો કે આ રમતથી તમને શું મળશે. તો શું મળશે એટલે શું? રમતા રમતા મજા આવે છે. એ લોકોને એમ લાગશે વાય બિગ પીપલ આસ્કિંગ વિયર્ડ ક્વેશ્ચન્સ. રમતથી શું મળશે એટલે શું? રમત વખતે જે મળે એ જ એનું ફળ. હવે રમત પછી શું મળશે એટલે શું? આ માલા જપવાથી શું? આ માલા જપતા મજા ડિડન્ટ યુ એન્જોય? તમે કહો છો આ શિબિર કરીશ તો શું ફળ? એટલે તમને શું લાગે છે? અહીંયા કંટાળો કે આમ ખેંચીને તમે બેઠા 10, 10:30, 11:15, બોડી સેચ્યુરેટેડ, માઇન્ડ સેચ્યુરેટેડ, everything over, finished, closed, only eyes open for that decency. બાકી everything is, અરે તમે સૂઈ જાઓ તો મને ખબર બી પડે કે હવે you are saturated. હવે એક આ નવું કોન્સેપ્ટ નીકળ્યું છે કે માઇન્ડ ઇઝ નોટ ટેકિંગ, ઓનલી આઈઝ આર ઓપન ફોર યુ સો દેટ યુ ડોન્ટ ગેટ ડિસ્કરેજ્ડ. અને પછી કે ભાઈ માય માઇન્ડ વોઝ સેચ્યુરેટેડ એટ 10:30 to 10:45. તમે બહુ સરસ બધું બોલતા હતા, કંઈ ખબર પેલું મેક લાઈફ ઇન્ટરેસ્ટિંગ, હોબી, અનવાઇન્ડ, પણ માય માઇન્ડ વોઝ સેચ્યુરેટેડ. મેં કીધું ભાઈ સાહેબ તો કેવું જોઈએ ને, અહીંયા લવારો કરવાની કોની ઈચ્છા છે? આ મારે કંઈ લોરી નથી ગાવી કે તમે હું ગાઉં ને તમે સૂઈ જાઓ. પણ તું કંઈક ઈશારો કરે તો ખબર પડે. અહીંયા તો બેને ઈશારો કર્યો, અચ્છા લાઈફ ઇન્ટરેસ્ટિંગ, એટલે મને ખ્યાલ આવ્યો કે હવે બંધ કરવું જોઈએ. પણ આ બાજુ બી સેચ્યુરેશન તો કહેવું જ જોઈએ ને ભાઈ સાહેબ. એન્જોય ધેટ. સામાયિકની ક્ષણ એ જ સામાયિક ફળની ક્ષણ. ધ્યાનની ક્ષણ, ધ્યાન કરવાની ક્ષણ એ જ ધ્યાનના ફળની ક્ષણ. એના પછી તમને કહેવામાં આવે છે કે આ ધ્યાનથી તમને મોક્ષ નહીં મળે, આ ધ્યાનથી તમને સમ્યક દર્શન નહીં મળે. મારાથી બોલાઈ ગયું હોય આગળ તો બધું ફોક સમજજો હોય. મેં કહી દીધું હોય કે આનાથી મોક્ષ મળશે તો બધું ફોક. તમને અત્તાના વિકારોથી મુક્તિ થઈ હોય તો થઈ, અને નહીં થઈ હોય તો નહીં. એટલે કર્મ ફળ હમણાં જ, અને એની આશા નહીં. હજી આનું ડિટેલમાં કહે છે ફળ તો મળવાનું છે પણ તું તોડવા નહીં જતો. ફળ લટકેલું છે ને. તે કે મેં બીજ વાવ્યું અને પછી સિંચન કર્યું અને ઝાડ મોટું થયું, ખેંચીને મોટું કર્યું. ખેંચીને મોટું થાય કે ખેંચીને મરી જાય? હા. અને આ તમારી હેસ્ટની વાત કરું છું કે કર્મ ફળનું બાળી નાખો અને પછી તમે ખેંચતા જાઓ અને પછી ફળ આવ્યું એ એના ટાઈમે ટપકશે. કેરી હોય ને એ બરાબર પાકશે એટલે બરાબર તારા માથા પર પડશે, ડોન્ટ વરી. પણ તને એટલી બધી ફલાશા છે કે તને તોડવું છે. એન્ડ ઇન ધીસ હેસ્ટ યુ ઓવરડુ સો મેની ટાઈમ્સ. પછી એ સેવા હોય તો સેવા, એન્ડ ધેન યુ એક્સપિરિયન્સ સ્ટ્રેસ, ટેન્શન, એન્ઝાયટી. આ બધું કર્મ નથી લાવતું, કર્મ ફળ નથી લાવતું, કર્મ ફળની આશા લાવે છે. કોઈ કર્મ સ્ટ્રેસ લાવી શકે જ નહીં, કોઈ કર્મ ફળ સ્ટ્રેસ લાવી શકે જ નહીં, સુખ દુઃખ લાવી શકે જ નહીં. પણ કર્મ ફળની આશા ઘણી તકલીફ ઊભી કરી શકે. અકર્મનો ત્યાગ. ગાંધીજીએ એવું એલાન કર્યું કે મને કોઈ મૂંઝવણ બી થાય તો હું માં ગીતાના શરણે જાઉં અને માં ગીતાનું પુસ્તક ખોલું તો મારી જે બી સમસ્યા હોય એનો સમાધાન મને મળી જાય. આવી આ ગીતા છે અને ગીતાનો મહિમા ગાયો કે જે પ્રશ્ન થાય એનો ઉત્તર મળે, જે સમસ્યા જાગે એનું સમાધાન મળે. તમારી બધી જ સમસ્યાનું સમાધાન આ ભગવદ્ ગીતામાં છે એમ એમને એકવાર જાહેર કર્યું. થોડા દિવસ પછી એક પત્ર આવ્યો એમને ગાંધીજી, બાપુ તમે કહ્યું હતું કે દરેક સમસ્યાનું સમાધાન ભગવદ્ ગીતામાં છે. એક વખત હું ઘરેથી કોલેજ તરફ નીકળતો હતો અને રસ્તામાં મારી સાયકલને પંક્ચર થયું. સાયકલનું પંક્ચર થયું.
આ સાયકલનું પંક્ચર થયું, હું ત્યાં બેઠો. મેં તો હવે આ સમસ્યાનું શું કરવું, સમાધાન ક્યાંથી લાવવું? તો મને તમે યાદ આવ્યા બાપુ કે બધી જ સમસ્યાનું સમાધાન ભગવદ્ ગીતામાં છે. તો મેં ભગવદ્ ગીતા ખોલી અને એના 700 શ્લોકમાં સાયકલ પંક્ચર પડે તો શું કરવું એના માટે શોધ્યું, પણ કશે મને મળ્યું નહીં. બાપુ મારું સમાધાન કરો કે તમે આવું કેમ બોલ્યા જ્યારે કશે એમાં સાયકલ રિપેર કરવાનું સમાધાન. બાપુ પણ બાપુ ને તો કીધું 47ના શ્લોકનો 4થું ચરણ વાંચ. બોલો તો 4થું ચરણ. માતે સંગોસ્ત્વ કર્મણી. હા, એટલે તારી કર્મ ન કરવામાં પણ આસક્તિ ન થાવ. આ સમાધાન તને મળી ગયું ને કે તું બેઠો નહીં રે, આ સાયકલને ઘસડીને રિપેર પંક્ચરવાળા પાસે જા અને પંક્ચર ઠીક કરી લે. તો સમાધાન હતું કેમ? કેટલાક લોકો કે અમને ગાડી ચલાવતા આવડે પણ પંક્ચર ઠીક કરતા ન આવડતું. દે આર પેરેસાઇટ્સ ટુ ધ સોસાયટી. પંક્ચર પડે ને એટલે આમ જોઈએ પંક્ચર. આવા લોકોએ જૂઠું ન બોલવું જોઈએ. ગાડી ચલાવતા આવડે એટલે ગાડી બગડે ત્યારે પણ એને ચલાવતા આવડે તે તો કહેવાય મને ગાડી ચલાવતા આવડે. ત્યાં સુધી એમ કહેવાનું મને નથી આવડતી તો નથી આવડતી. પણ તમને પંક્ચર વખતે કહો કે એ SMS કરો ને એ ફોન કરો. 400 કિલોમીટરમાં કોઈ પણ મિત્ર હોય તે આવીને મારું પંક્ચર ઠીક કરી આપો, હું દ્રષ્ટા ભાવે જોઈશ. આ મેનર્સ છે? યુ આર અ પેરેસાઇટ. યુ આર અ પેરેસાઇટ. અને ડોન્ટ બી અ પેરેસાઇટ, ડોન્ટ બી અ લેઝી ફેલો. આલસમાં નહીં જા, અકર્મણ્યતામાં ન જા. એને માટે આ છેલ્લું મૂકી દીધું અહીંયા આચરણ. એક દુકાનમાં, એક ફેક્ટરીમાં 2 ફેક્ટરીવાળા લોકો વાત કરતા હોય કે આ એની ફેક્ટરીની વાત કરે ને આ એની ફેક્ટરીમાં વાત કરે કે મારા ફેક્ટરીમાં વર્કર્સ છે ને એ 2 ટાઈપના છે, ફોરવર્ડ અને બેકવર્ડ. તમને કંઈ સમજાય? પહેલાંને બી નહીં સમજાય. તો કે આ કેવા વર્કર્સ, ફોરવર્ડ વર્કર્સ ને બેકવર્ડ? તો કે લગભગ બેઠા હોય અને આગળ વળીને જે સૂઈ જાય એ ફોરવર્ડ અને પાછળ આમ રિલેક્સ થાય તે બેકવર્ડ. They don't like working only. They just want to rest. અવિરત રેસ્ટ. એટલા માટે જ્યાં અકર્મણ્યતા હોય ત્યાં શું કરવું પડે? મોટિવેશન્સ રાખવા પડે, ઇન્સેન્ટિવ્સ રાખવા પડે કે જો તમે આટલું કામ કરીને આપશો તો તમને આ મળશે. તો પેલો અકર્મણ્યતા છોડી અને કર્મમાં પ્રવૃત્ત થાય. બિકોઝ દેટ મોટિવેશન ઇઝ ધેર, બિકોઝ દેટ ઇન્સેન્ટિવ ઇઝ ધેર. ભાઈ સાહેબ મોડે કરજે હા બધા કલ્યાણ ભૂમિ, તો હું તને લડાખ લઈ જઈશ. હા પડે છે એ કે હું કરીશ સાહેબ, પછી તમારે લઈ જવું કે નહીં એ તમારી ટેરિટરી છે. એ હવે ચૂકતો નહીં આ વાત કરવાની. હા હું કરીશ, હું દિલ લગાવીને કરીશ, મારી જેટલી અલ્પ બુદ્ધિ છે એ નાખીને કરીશ, પણ પૂરી નાખીશ. અલ્પમતી પૂરી નાખી દઈશ. પણ તમારે લેવું, લઈ જવું, મને આવડે તો બી નહીં લઈ જાઓ, અને કોઈ વાર બાજુવાળા મહેશભાઈને ન આવડે તો બી લઈ જાઓ. તો આવો અન્યાય ભગવાનના ઘરે પણ અન્યાય. પણ આ અન્યાય છે જ નહીં, આ ટેરિટરી મારી જ છે એમ ભગવાન કહે છે ને એના રૂલ્સ બી મારી પાસે છે, એની ક્રાઇટેરિયા બી મારી છે. ને તું શું કરજે? કર્મ કરજે અને કર્મફળની આશા રાખતો જ નહીં. હવે તમે પાછા કહેશો કે ના અમે એટલી તો આશા રાખીએ છીએ કે અમને તો નહીં જ લઈ જાય. હવે તમે ભાઈ સાહેબ બહુ લાંબુ નહીં કરાવો આ વિવેચન. કોઈ એટલે કોઈ ચીજ એને નેગેટિવ બી નહીં ને. તમારામાં છે કે નહીં એવી નમૂનો? હાથ ઊંચા કરો એવા નમૂનો. હા મને ખબર છે મને નહીં જ લઈ જાય, હું મોઢે કરીશ તો બી. આવી કર્મફળની આશા જ કહેવાય કે મારા કર્મ જ એવા છે કે મારા કર્મના ફળ રૂપે આમ જ આવશે. અને તમે લઈ જાઓ અને હું કહું તમને હાર્ટ એટેક આવી જાય છે. સુખ એ બી એક એક્સાઇટમેન્ટ છે, અને એક્સાઇટમેન્ટની બી માત્રા વધી જાય ને તો હાર્ટ એટેક આવે ને મૃત્યુ નીપજે. દુઃખથી જ મૃત્યુ નહીં નીપજે. તમને મોટી લોટરી લાગી જાય તોય તમે મરી જાઓ. તમને આજે હું કહી દઉં, સમજો દોશીને કહું કે તમારા માટે દર વખતે એવરી શિબિરમાં એક ગેસ્ટ રૂમ જે આપણું છે ને એ તમારામાં છે, તો ક્યાંક તમને ચક્કર આવી જાય.
કારણ કે પ્રસાદ લેવા માટે બી તૈયાર નથી. તમારું એટલું બધું ફિક્સ કોન્સેપ્ટ છે કે આમ મળવું જ જોઈએ, આમ ન થવું જોઈએ, આમ નહીં જ થાય, આમ થશે જ. પણ આ તમારી ટેરિટરી જ નથી. શું કામ માથું મારો જ તમે? તમને જે મળવાનું છે તે પ્રસાદ છે, તો વાય આજે તો ચોક્કસ બદામ જ ફેંકવાના છે. પણ આમ મારી ટેરિટરી છે, મારે પિસ્તા ફેંકવા હોય તો મને ફ્રીડમ આપો. તમે શું લાવવાનું તે કેરી પાયરી આપો જ નહીં. આ તમારી સ્વતંત્રતા છે, તમારે લાવવી હોય તો. એમાં હું કંઈ ન કરી શકું. તમારે આટલી 6 તો લાવવી જ પડશે એમ ન કહી શકું. એ તમારી ટેરિટરી. પણ પછી પ્રસાદમાં હું તમને કેરી આપું કે પેલું સોપારી આપું, એમાં આ એક્ઝામ્પલ છે આખી વાત. તમે પાછા લાવતા નહીં, પાછી મારે ડિસ્ટ્રીબ્યુટ કરવાની ઉપાધિ થશે. ફલાશાનો ત્યાગ કીધો છે, કર્મનો ત્યાગ નહીં અને કર્મના ફલનો પણ ત્યાગ નહીં. કર્મનો ત્યાગ બી નહીં, કર્મનો ફલનો બી ત્યાગ નહીં. એટલે કર્મ બી કરવા ને કર્મફળ જે મળે તેનો સ્વીકાર બી કરવો. ખાલી ફલાશાનો ત્યાગ. એટલે અર્જુનનું જે પલાયન એસ્કેપિઝમ છે એના ઉપર કૃષ્ણને મોર મારવી નથી. કારણ કે એ તો અહીંયા લખ્યું ને કે કર્મ છોડીને તો જવું જ નહીં, અકર્મણ્યતામાં જવાનું જ નહીં. કર્મ બી કરવું અને કર્મફળની આશા ના રાખવી. યુ કાન્ટ સ્ટે વિધાઉટ કર્મ. હું શું કામ કર્મ કરું એવો બેવકૂફ જેવો પ્રશ્ન કરતા નહીં. કારણ કે યુ કેન નોટ સ્ટે વિધાઉટ કર્મ. સતત મન વચન કાયાની ક્રિયા સતત ચાલતી જ રહેવાની એ તારો સ્વભાવ છે. અને તેથી કર્મ કર્યા વિના તો ચાલવાનું જ નથી. માત્ર તારો સ્વધર્મ શું છે? અહીંયા કર્તવ્ય શબ્દ વાપરું છે. કર્તવ્ય બુદ્ધિથી કર્મ કર. નોટ ડિઝાયર્સ બટ ડ્યુટી. નોટ આઉટ ઓફ ગ્રીડ બટ આઉટ ઓફ નીડ. નોટ આઉટ ઓફ ડિઝાયર્સ બટ આઉટ ઓફ ડ્યુટી. વોટ ઇઝ યોર ડ્યુટી? એ તમને સમજતા ઘણો ટાઈમ લાગશે કે આ હું જેને ડ્યુટી માનું છે તે એકચ્યુઅલી મારો મોહ છે. એના માટે વારંવાર કૃષ્ણ જોઈશે. પણ જેમ જેમ મોહ ઘટતો જશે, દ્રષ્ટિ મળતી જશે, પછી એ દ્રષ્ટિ જ તમારો કૃષ્ણ. હવે કોઈ વ્યક્તિરૂપી કૃષ્ણ તમને નહીં જોઈએ. આ વિવેક, આ દ્રષ્ટિ જેને સમ્યક દર્શન કહે છે જૈનો, બસ એ જ તારા કૃષ્ણ. અને એના આધારે જ હવે તારું જીવન આગળ ચાલશે. અવિરત કાર્ય કર. અવિરત નદી અવિરત વહે છે. સૂર્ય વિધાઉટ એની વેકેશન હોલિડે કાર્ય કરે. ને તું પણ સતત કર. ખાલી નિષ્કામતા જોઈશે. અને નિષ્કામતા શું છે? વોટ ઇઝ ધીસ આર્ટ ઓફ કર્મ યોગા? આમ કરવાનું તો કીધું, ચલો તો તમે કાલથી ફલાસા નહીં રાખો. પોસિબલ નથી. બોલો તમે. એના માટે અમુક તૈયારી જોઈશે, સમત્વ જોઈશે, એના માટે કેટલી ચીજ જોઈશે. ઇફ યુ કીપ ધીસ કોન્સેપ્ટ કે આ હોય તો સારું, આ હોય તો ખરાબ, હવે તમે ફલાસા વિનારો એ નથી. હવે એના માટે થોડું તમારે સાધના કરવી પડશે. એ શું છે? એ 48 થી 53 સુધી બતાવ્યું છે.